અમદાવાદમાં એટીએસ દ્વારા હનીટ્રેપના એક આરોપીની ધરપકડ કરવામાં આવી. પંકજ કોટિયાલ નામના શખ્સની ધરપકડ કરી છે. પંકજ પર કોસ્ટગાર્ડની માહિતી મોકલવાનો આરોપ લાગેલો છે. મોબાઈલ જપ્ત કરીને એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો. રિયા નામની પાકિસ્તાનની યુવતી સાથે સંપર્કમાં હતો આ પંકજ. વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામમાં વાત કરતો હતો. કોસ્ટગાર્ડની સંવેદનશીલ માહિતી આપતો હતો પંકજ અને 8 મહિનાથી પાકિસ્તાની યુવતી અને પંકજ સંપર્કમાં હતા. ફેબ્રુઆરી અને માર્ચમાં તેઓ બંને સંપર્કમાં આવ્યા હતા. 11 વખત બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર પણ થયા છે. તો ઉલ્લેખનીય છે કે આ રીતે દેશના જે ગદ્દારો છે તે દેશની જે માહિતી છે તે દુશ્મન દેશને પહોંચાડતા હોય છે. પાકિસ્તાની યુવતીને મોકલતો હતો માહિતી. 11 વખત એકાઉન્ટમાં તેને પૈસા મળ્યા હતા. ફેબ્રુઆરી અને માર્ચમાં સંપર્કમાં આવ્યા હતા. 11 વખત બેંક એકાઉન્ટમાં પૈસા પણ ટ્રાન્સફર થયા છે અને કોસ્ટગાર્ડની માહિતી લીક કરનારો ઝડપાયો છે. અમદાવાદમાં એટીએસ દ્વારા હનીટ્રેપના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પંકજ કોઠિયાલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને આ જે વ્યક્તિ છે આવા વ્યક્તિ હોય છે તે દેશ માટે આતંકવાદી સમાન હોય છે. કારણ કે દેશની જે ગુપ્ત માહિતી તે બીજા દેશને પહોંચાડતા હોય છે, પોતાના આપણા દુશ્મન દેશને પહોંચાડતા હોય છે અને તેની સામે તેઓ પૈસા પણ લેતા હોય છે અને આ રીતે તેઓ વેચાઈ જતા હોય છે. કેટલાય આપણા જે ભારતવાસીઓ છે તે ભારત માટે શહીદ થયેલા છે, પરંતુ આ પ્રકારના જે આતંકવાદીઓ છે, આતંકવાદી વૃત્તિવાળા જે લોકો છે, જે ભારતની માહિતી બીજા દુશ્મન દેશને પહોંચાડતા હોય છે અને થોડા ઘણા રૂપિયા માટે વેચાઈ જતા હોય છે.